નમો રિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વચ્ચાયણમ, નમો લોહીએ ત્રિકાળવર્તી સૌ સાહુણ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમો ગરી, મંગલમ કુંદ કુંદાર્ય, જૈન ધર્મોસ્તુ મંગલમ. સર્વ મંગલ્ય મંગલ્યમ, સર્વ કલ્યાણ કારકમ, પ્રધાનમ સર્વ ધર્માણમ, જૈનમ જયતિ શાસનમ. ओंकार बिंदु संयुक्तम नित्यम ध्यायन्ति योगिनम, कामदम मोक्षदम चैव ओंकाराय नमो नमः. नमः समय साराय स्वानुभूत्या सकाशे, स्वभावाय भावाय सर्वभावांतर्चे. अज्ञानतिमिरान्धानां ज्ञानार्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. आत्मा ज्ञानं स्वयं ज्ञानं ज्ञानाद् अन्यत् करोति किम्, कर्भावस्य कर्तात्मा मोहोयं व्यवहारिः. मंगलमय मंगलकरम वीतराग विज्ञान, नमूता ही जाते भय अरिहंतादि महान. ओम नमः सिद्धेभ्य, नमः सिद्धेभ्य, नमः सिद्धेभ्य. वर्तमान युग में पूज्य गुरुदेव श्रीना अनन्य भक्त पूज्य सुगनी जी ना मुखारविंदથી ઝરેલા અમૃતમય વચનો એટલે કે દ્રવ્યદ્રષ્ટિ પ્રકાશ, જે દ્રવ્યદ્રષ્ટિ પ્રકાશની અંદરમાં અનાદિકાળથી વિતરાગી દેવશાસ્ત્ર ગુરુના સાનિધ્યની અંદરમાં અનંત વખત શુદ્ધાત્માની વાત જીનેન્દ્ર પરમાત્મા આગળથી સાંભળી અને સાંભળીને એની ઉપર શ્રવણ કર્યું, ચિંતન કર્યું, મનન કર્યું, પરંતુ પ્રયોજનભૂત જે શુદ્ધાત્મ તત્વ છે તે જ હું છું એવી દ્રષ્ટિ ન થઈ ત્યારે પૂજ્ય ગુરુદેવ શ્રી મેળા પશ્ચાત એ દ્રષ્ટિ કેવી રીતે થાય એની જે કળા જે છે એ પૂજ્ય સુગાનીજીએ પ્રત્યેક બોલની અંદરમાં દર્શાવી છે. માર્ગ અત્યંત સરળ છે. વસ્તુ દ્રવ્ય પર્યાય સ્વરૂપ છે અને જે દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ છે એ પ્રમાણ વસ્તુ છે જેને આત્મા કહેવામાં આવે છે. પર પદાર્થોથી છૂટો પડીને જીવ જયારે આત્માની મર્યાદામાં આવે છે, પ્રમાણની મર્યાદામાં આવે છે, ત્યારે ઉત્પાદ ધ્રુવ ઉત્તમ સત ગુણ પર્યાય દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ એવી વસ્તુને સર્વાંગી રીતે સમજે છે. અને એ વસ્તુને સમજ્યા પછી એટલે કે આત્મ તત્વની સાચી સમજણ કર્યા પછી જે નવ તત્વો એની સમજણ કરી અને નવ તત્વોથી સમજણ કરીને એ પ્રમાણ વસ્તુમાંથી જે નિશ્ચય કાઢે છે તે ખરેખર સાચા અર્થમાં સાચો આત્માર્થી છે, ગુરુદેવનું સાચું સંતાન છે. જે એ નિષ્કર્ષ ઉપર એ નિર્ણય ઉપર આવે છે કે શુદ્ધાત્મા વસ્તુ જે છે તે જ વસ્તુ છે અને એ છોડીને જે કાંઈ પણ છે તે હું નથી. પ્રમાણની અંદરમાં અનંત વખત આવ્યો પણ પ્રમાણમાંથી નિશ્ચય ન કાઢ્યો. આજે સમય છે, આજે યુગ છે, જે યુગની અંદરમાં પૂજ્ય ગુરુદેવ શ્રી પૂજ્ય સુગાનીજી આ વાતને અત્યંત સ્પષ્ટ કરે છે કે દ્રવ્યદ્રષ્ટિ પ્રકાશના બોલથી આપણે અમુક સિલેક્ટેડ બોલમાં શરૂઆતથી જો અમુક સિલેક્ટેડ બોલની અંદરમાં જે સ્વાધ્યાય કરીએ તો જેવી રીતે 9 નંબરનો બોલ છે જેમાં સુગાનીજી સાહેબ એમ ફરમાવે છે કે હું વર્તમાનમાં જ મુક્ત છું. જયારે આ માર્ગમાં આવ્યો ત્યારે પૂર્ણતાને લક્ષ્ય શરૂઆત તે જ વાસ્તવિક શરૂઆત છે એવી તેણે શરૂઆત કરી હતી. મોક્ષના લક્ષ્ય શરૂઆત કરી હતી, મુક્ત થવું છે ભાવનાથી શરૂઆત કરી હતી. પરંતુ એ વાતને સમજ્યા પછી આગળ વધતા
આત્માની મર્યાદામાં આવતા અને આત્મામાંથી શુદ્ધાત્માને કાઢતા શુદ્ધાત્માની દ્રષ્ટિ છે એ એમ કહે છે કે હું વર્તમાનમાં જ મુક્ત છું, આનંદની મૂર્તિ છું, આનંદ કુદરત છું, જે સ્વયં પોતે આનંદની મૂર્તિ છે, આનંદથી ભરચક સમુદ્ર જ છું, એવી દ્રષ્ટિ જેને ખાય છે એ ખરેખર શુદ્ધાત્માની અંદરમાં જાણી જાય છે. પર્યાય ઉપરથી દ્રષ્ટિ હટી જાય અને દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિ જાણી જાય. એ દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિ જાણે છે એક શુદ્ધાત્માના લક્ષ્ય, એક ભગવાન આત્માના લક્ષ્ય. આ દ્રષ્ટિ એને આજ દિવસ સુધી થઈ નથી. એટલે કે શુદ્ધાત્માનો અપૂર્વ પક્ષ, અનાદિકાળથી નહીં આવેલો પક્ષ એને એક પણ વખત આવ્યો નથી. એનું જે કારણ વિચારવામાં આવે એનું કારણ એટલું જ છે કે શુદ્ધાત્માની વાત કરતા એને એવું લાગે છે કે આ નિશ્ચયની વાત છે. અને પર્યાય તો છે, પર્યાય નથી એવું તો નથી. જે પર્યાય છે, અનુભૂતિ પર્યાયમાં થાય છે, એ દ્રષ્ટિ પર્યાય દ્રવ્યની કરે છે, તો પછી વસ્તુ તો દ્રવ્ય પર્યાય સ્વરૂપ છે. એટલે એ નિશ્ચયની વાત કરતા કરતા ખરેખર પ્રમાણની વાત ઉપર આવી જાય છે. પ્રમાણનો અસ્વીકાર છે એમ નથી, પણ પ્રમાણ વ્યવસ્થા સમજીને પ્રમાણમાં અટકવાનું પણ નથી. પ્રમાણમાં જે અટકી ગયો છે એના વિચાર, કારણ કે એનો લોભ છે દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ છે એવું નહીં વિચારું તો વસ્તુ જ નહીં. અરે ભાઈ, વસ્તુને વાસ્તવિકપણે જોવામાં આવે તો એને સ્વભાવથી જોવાની ટેવ પાડવાની. જયારે એ સ્વભાવથી જોવાની જયારે ટેવ પાડે છે ત્યારે એની અંદરમાં એક વસ્તુના બે સ્વભાવ છે, દ્રવ્ય સ્વભાવ અને પર્યાય સ્વભાવ. એક સ્વભાવ છે એ ત્રિકાર છે અને એક સ્વભાવ છે એ ક્ષણિક છે. એક સ્વભાવ તકતો સ્વભાવ છે અને એક સ્વભાવ છે એ તરતો સ્વભાવ છે. તકતી વસ્તુ જે છે તે હું છું અને તરતી વસ્તુ જે છે મારાથી પર છે, મારાથી ભિન્ન છે, મારાથી જુદી છે. જે મારાથી જુદી છે એનું એક વખત એને જ્ઞાન થયું કે પર્યાય જે છે એ ઉત્પાદય વાળી મારાથી જુદી ભિન્નપણે પરિણમતી વસ્તુ છે. એ પર્યાયનો પણ સત સ્વભાવ છે. એ પર્યાય પર્યાયના સ્વભાવે પરિણમે છે. એ પર્યાય પર્યાયના સત્કારકથી પરિણમે છે. એને પર્યાયને પર્યાય ભાવે પરિણમવા માટે એના કોઈ આધાર નથી, એનું કોઈ કારણ નથી, એ કોઈના કારણે પરિણમતી નથી. એની અંદરમાં સંપૂર્ણ વ્યવસ્થા એની પોતાની છે. પર્યાય પોતાની યોગ્યતાથી, પોતાના સતપણાથી, પોતાના અહેતુકપણાથી પ્રત્યેક પર થવા યોગ્ય ક્રમબદ્ધ ક્રમ નિયમિત પરિણમ રહે છે. હવે એક સ્વભાવ જે છે એ એક સ્વભાવ છે અને એક ત્રિકાળ એકરૂપ રીતે સત સ્વભાવ છે. હંમેશા તકતો, નહીં કરતો, નહીં બદલતો, એકરૂપ રહેતો, ત્રિકાળ, ધ્રુવ, અચલ, નિશ્ચલ એક ભાવ જે છે એ ધ્રુવ ભાવ છે, એ જ્ઞાયક ભાવ છે. હવે એ જે જ્ઞાયક ભાવ છે બસ તે જ હું છું. અને જે હું છું વર્તમાનમાં જ મુક્ત છું. હું બંધાયેલો જ નથી. બંધાયેલો નથી તો મારી મુક્તિનો પ્રશ્ન જ નથી, કારણ કે હું વર્તમાનમાં જ મુક્ત છું. વર્તમાનમાં જ આનંદની મૂર્તિ છું. કારણ કે આનંદની ચર્ચા જ નથી. હું તો આનંદની મૂર્તિ, આનંદનો ધ્રુવ છું, આનંદનો પહાડ છું, આનંદનો સમુદ્ર છું, ભરચક સમુદ્ર છું, લબાલબ ભરેલો સમુદ્ર છું. એવી સમજણ જયારે થાય છે ત્યારે દ્રષ્ટિ દ્રવ્યની અંદરમાં જામી જાય. અને એ દ્રષ્ટિ દ્રવ્યની અંદરમાં જામી જાય એનું નામ જ સમ્યક જ્ઞાન. અને આગળ વધતા મોક્ષ થાય છે. પરંતુ જેની દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાય છે, જામે છે, એ તો એમ વિચારે છે કે તો પછી મોક્ષથી પણ પ્રયોજન નથી. મોક્ષ ખાવો તો ખાવો, ન ખાવો તો કરશું. જેનો અહમ ત્રિકાળી સ્વભાવની અંદરમાં થાય છે, હું જ્ઞાયક પરમાત્મા છું, હું વર્તમાનમાં જ મુક્ત છું, હું આનંદની પ્રતિમા છું, આનંદનો ધ્રુવ છું, એવી જેની દ્રષ્ટિ થાય છે એને મોક્ષથી પણ પ્રયોજન નથી. કારણ કે હું તો સ્વયં મુક્ત છું, હું તો સ્વયં મોક્ષ સ્વરૂપ છું. તો જે સ્વયં મોક્ષ સ્વરૂપ છે એને મોક્ષની સાથે કોઈ પ્રયોજન નથી. મોક્ષ ખાવો તો ખાવો, ન ખાવો તો પણ એ પર્યાય ઉપરથી એની દ્રષ્ટિ એટલી અધિક હટી જાય છે કે પર્યાયની જે પણ સ્થિતિ હોય એની એને પરવા નથી રહેતી. કારણ કે એનું એકત્વ ત્રિકાળી જ્ઞાયક ભાવની અંદરમાં એવી રીતે જમી ગયું છે કે પર્યાય ઉપર એની દ્રષ્ટિ જ નથી જતી. પર્યાયમાં કાંઈ પણ હોય, ચાહે મિથ્યાત્વ હોય ચાહે સમ્યક્ત્વ,
ચાહે આશ્રમ હોય ચાહે સંવાર, નિર્જરા હોય યા મુક્ત, મારે એનાથી પ્રયોજન નથી. પ્રયોજન તો બસ હું વર્તમાનમાં એક મુક્ત સ્વરૂપી ભગવાન આત્મા છું, બસ એટલું જ મારું પ્રયોજન. મોક્ષ થાવો તો થાવો, ન થાવો તો થાય. આટલી પર્યાય ઉપરથી જેની દ્રષ્ટિ એની ખસે છે કે જેની દ્રવ્ય ઉપર દ્રષ્ટિ જામે છે, જેને દ્રવ્યની અંદરમાં હું પણ થાય છે, દ્રવ્યની અંદરમાં શ્રદ્ધાન થાય છે, દ્રવ્યની અંદરમાં અહમ થાય છે, દ્રવ્યની અંદરમાં ઉચ્ચત્વ થાય છે, એ પર્યાયથી એકદમ પાછો અનાદિકાળથી અને સમ્યક દર્શન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. અને એ પ્રયત્ન સમ્યક દર્શનને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન એ મિથ્યાત્વનું જળ છે એવું એને કોઈ દીક લાગ્યું. જેમ પરપદાર્થની અંદરમાં કઈ કરવું તેમ મિથ્યાત્વ છે, એમ પરિણામની અંદરમાં મારે અનુભવ કરવો છે એવો અભિપ્રાય તો મિથ્યાત્વ છે. કારણ કે એવા અભિપ્રાયની અંદરમાં પરિણામની સત્તા જે છે, પરિણામની સત્તા હાય છે, ત્યારે એની અંદરમાં કરવાનો અભિપ્રાય ઉભો થાય છે. પર્યાય સ્વયં વૃત્તિ, સ્વયં વર્તી, સ્વયં ઉપયોગ પોતાની મને તરફ યા સ્વતરફ વર્તે ઉત્પન્ન થાય એવો એનો સ્વભાવ છે. હવે જે સ્વયં વર્તે ઉત્પન્ન થાય એને વાળવાનો અભિપ્રાય જે છે એ મિથ્યાત્વ છે. તો એને હંમેશા એવો પ્રયત્ન કર્યો કે આપણે તો સમ્યક દર્શન પ્રાપ્ત કર્યું છે, પણ હું દર્શનની મૂર્તિ છું એ અભિપ્રાય ક્યારે કહેવો નહીં. હું જ્ઞાનની મૂર્તિ છું એવો અભિપ્રાય ક્યારે કહેવો નહીં. આ સમય છે, આ વખત છે, આ ગુરુદેવનો સંયોગ એના માટે છે, આ ગુરુદેવનો યોગ એના માટે છે કે આપણે આ વાતને આજે નક્કી કરીએ. પરિણામની અંદરમાંથી એટલી બધી વિમુક્તતા થઈ જાય, તેની સામે જે વિમુક્ત થાવો તો થાવો, ન થાવો તો પણ એટલે બધો પરિણામ તત્વથી નિશ્ચિત થઈ જાય, નિષ્પ્રસ થઈ જાય. એની ઈચ્છા ના રહે પરિણામની અંદરમાં આમ હોય તો બરાબર ને આમ ન હોય તો ન બરાબર. કારણ કે ઈચ્છા જે છે ને કે આમ હોવું જ જોઈએ, આમ થવું જ જોઈએ, એ પરિગ્રહ છે. આમાં વસ્તુ આ પરિગ્રહ સ્વભાવ છે. અનિચ્છાથી આ પરિગ્રહ છે, ઈચ્છાથી પરિગ્રહ છે, અને પરિગ્રહથી મિથ્યાત્વ છે. તેનો અનાદિકાળથી મિથ્યાત્વ પ્રબળ થયું છે. એનું કારણ હું વર્તમાનમાં જ મુક્ત છું એવો અભિપ્રાય નથી થયો, એવી દ્રષ્ટિ નથી થઈ. એવું પોતાના સ્વભાવનું ઘોલન, ચિંતન, મનન, દિવસ રાત હું પરમાત્મા, હું ભગવાન, હું પરમાત્મા, હું ભગવાન, હું આ પરિણામી એવો વિશ્વાસ જ અંદરથી જાગૃત નથી થતો. હું પરિપૂર્ણ જ્ઞાયક તત્વ છું એવું જોર અભિપ્રાયથી નથી આવતું. ને જ્યાં સુધી એવું જોર નથી આવતું ત્યાં સુધી દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિ જામતી નથી. દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિ જામે નહીં તો પર્યાયથી પાછો વળે નહીં. દ્રવ્ય ઉપર દ્રષ્ટિ થાય તો પર્યાય ઉપરથી પાછો એટલે નિશ્ચિકર થઈ જાય છે, એટલે નિશ્ચિત થઈ જાય છે પરિણામથી કે મોક્ષ થાવો તો થાવો, ન થશે. મને તો વર્તમાનમાં પણ આનંદ આવી ગયો છે, પછી પરિણતિમાં તો મોક્ષ થશે જ, પરંતુ મારે તો તેથી પણ પ્રયોજન નથી. વાત કરે છે તો જ્ઞાની કહે છે મને તો વર્તમાનમાં જ આનંદ આવી ગયો છે, પછી પરિણતિમાં તો મોક્ષ થશે જ, પરંતુ મારે તો તેથી પણ પ્રયોજન નથી. પ્રયોજન મારા આનંદથી નથી, મારે પ્રયોજન તો આનંદ મૂર્તિથી છે, ભરચક સમુદ્રથી છે. એને એ છોડીને બીજું કઈ પોસાતું જ નથી, જેને પોસાય નહીં. દ્રવ્ય સ્વભાવ છોડીને જેને બીજું કઈ પોસાતું નથી એમના પરિણામ સહજે સ્વભાવ તરફ વર્તા ઉત્પન્ન થાય. અને વર્તા ઉત્પન્ન થાય, સહજે વર્તા ઉત્પન્ન થાય એનું નામ સમ્યક જ્ઞાન છે. ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરે અને પરિણામ ઉત્પન્ન થઈ જાય એવું આ દિવસ સુધી બન્યું નથી. અને સ્વભાવની સામે જોવે અને પરિણામ સમ્યક ઉત્પન્ન ન થાય એવું પણ કોઈ દિવસ બન્યું નથી. પરિણામને ઉત્પન્ન કરવા ચાહે તો પરિણામ ઉત્પન્ન ન થાય, અને સ્વભાવની સામે જોવે અને પરિણામ ઉત્પન્ન ન થાય એવું કોઈ દિવસ બને નહીં. એવી અનાદિ અનંત વ્યવસ્થા છે. અને પોતાનું પ્રયોજન શું છે એ શુદ્ધાત્મા માત્ર વસ્તુ તે હું છું, એ મારું પ્રયોજન છે. એ વાત આત્માથી અંતરની અંદરમાં બેસવી જોઈએ. અને આ વાત ગુરુદેવ સિંહના પ્રવચનોની અંદરમાં થામ ડગલે ને પગલે હું પરમાત્મા, હું ભગવાન, એ ભગવાન આત્મા, એ વાત સુગાનીજીના પ્રવચનોની અંદરમાં મેં આ પરિણામી જ્ઞાત તત્વ, આ વાત જે છે એ વાત એ સમગ્ર 12 અંગ અને 14 પુરોનો નિષ્કર્ષ છે, એ જીવવાણીનો સાર છે. અને એ વાત આત્માથી અંતરંગથી બેસવી જોઈએ. એના પછીનો બોલ છે કાંઈ કરવું તે મરવા બરાબર છે.
કાંઈ કરવું, કાંઈ એટલે સમ્યક દર્શન કરવું એ પણ મરવા બરાબર છે. એને બોજો લાગવો જોઈએ. અરે પ્રથમથી જ મને કાંઈ કરવુંના ભાવમાં મરવા જેવો બોજો લાગતો હતો. શુભ પરિણામ થતા હું ભઠ્ઠીમાં બળી રહ્યો છું એમ લાગતું હતું. સમુદ્રના પાણીમાંથી એક બિંદુ ઉડીને બહાર રેતીમાં પડે તો તે બિંદુને રેતી ચૂકીને ખતમ કરી દેતો, અને રેતી ગરમ હોય છે, બિંદુ તરત ખતમ થઈ જાય. એ રીતે જ પરિણામ બહાર જાય છે, તેમાં દુઃખ જ દુઃખ છે. કાંઈ કરવું, કરના સો મરના, એવી એને કોઈ દિવસ લાગ્યું નથી. આપણે કાંઈ નથી કર્યું, સંસારનું કાંઈ નથી કર્યું, કુટુંબનું કાંઈ નથી કર્યું, પરિવારનું કાંઈ નથી કર્યું, કારણ કે આપણે કંઈ કરી શકતા નથી. શરીરનું કાંઈ નથી કર્યું, કારણ કે આપણે કંઈ કરી શકતા નથી. કર્મને કારણે હું સુખી દુઃખી નથી, કારણ કે કર્મ જળ છે. રાગદ્વેષ પણ હું કરી શકતો નથી, કારણ કે જીવ સ્વભાવ છે. પણ મારે તો સમ્યક દર્શન કરવું. સગન સાહેબ કહે છે કે આ તારા મરવાનો ભાવ, આત્માની હિંસા છે. આ પરિણામમાં આત્માનો ઘાત છે. જેમ શરીરનું કંઈ કહેવાનો અભિપ્રાય એ આત્માની હિંસા છે, એમ સમ્યક દર્શન કરવું છે એવો અભિપ્રાય એ પણ આત્માની હિંસા છે. ભાઈ, તારી દ્રષ્ટિ હરી ફરીને પરિણામ ઉપર જાય છે. પરિણામની અંદરમાં કાંઈ ને કાંઈ કરવાનો અભિપ્રાય રહે છે, અને જ્યાં સુધી પરિણામની અંદરમાં કાંઈ કરવાનો અભિપ્રાય છે ત્યાં સુધી હું પરમાત્મા છું એવું તું બોલતો તો રહી, પણ એવું માનવું નહીં. ભાઈ, એને આત્માની વાત સાંભળવાનો થાક લાગે, પોસાય નહીં. ક્યાં સુનના, સુન સુન કે થકાન લગતી હોય, થાકી જાય, આત્માની વાત સાંભળવી ન પોસાય એવું જયારે થાય. એટલી આત્માની ઉર્ધ્વતા, એટલી આત્માની ઉગ્રતા, એટલી સ્વભાવની અપૂર્વતા એને ભાષે, અદભુતતા ભાષે કે સાંભળવાની અંદરમાં પણ થાક લાગે. ત્યારે એ સ્વભાવની અંદરમાં, સહજ માત્રની અંદરમાં જામી જાય છે. ખટકે છે ને કોઈ પણ વિકલ્પ, હું આત્મા છું એ વિકલ્પ પણ ખટકે છે. એને કલંકરૂપ લાગે છે. ન શુદ્ધ હું એ વિકલ્પ મુજે કલંક सा लगता है. હું શુદ્ધ છું તો શુદ્ધ નો વિકલ્પ શા માટે? એ વિકલ્પ કલંક છે. કલ્પના એ પરદ્રવ્ય છે. નિર્વિકલ્પ માત્ર વસ્તુ તો સ્વદ્રવ્ય છે. એ પોતાનો સ્વભાવ છે કે કાંઈ કરવું તો મરવા બરાબર છે. કાંઈ કરવુંના ભાવમાં મરવા જેવો બોજો લાગતો હતો. આવું એને એક વખત અંતરંગથી લાગે. કાંઈ પણ કરવું એ બોજો છે, કારણ કે હું તો આ કરતા સ્વભાવી છું ને, હું તો અભોગતા સ્વભાવી છું ને, હું તો આવેદક છું ને, હું તો અપરિણામી છું, હું તો આ કારણ પરમાત્મા છું ને. પરિણામની અંદરમાં સમ્યક જ્ઞાન થાય છે એનું કારણ હું નથી. પરિણામ આત્માની સામે જોવે છે માટે આત્મામાં સમ્યક જ્ઞાન થાય છે એમ કહેવાય છે, પણ એમ નથી. કારણ કે હું સમ્યક જ્ઞાનનું કારણ નથી. હું તો અકિંચિત કર પરમાત્મા છું, વિનાયક માત્ર વસ્તુ છું. એવો સ્વભાવનો અહોભાવ, એવી સ્વભાવની અપૂર્વતા, એવું સ્વભાવનું જોર એના અંતરંગથી આવવું જોઈએ. અને એવું જોર આવે અને પરિણામ બહાર જાય એવું બનતું નથી. પરિણામ પણ સતીત્વ ધરાવે છે. એ પણ અભિપ્રાય નિપાદિત પરિણમે છે. અભિપ્રાયની અંદરમાં કાંઈ કરવાનો અભિપ્રાય હોય અને હું આ કરતા છું એની બોલે, પણ અંદરમાં અભિપ્રાય સમ્યક જ્ઞાન કરવાનો હોય, એ પરિણામ અભિપ્રાયને ફોલો કરે છે. જયારે અભિપ્રાયની અંદરમાં વિપરીતતા છે, અભિપ્રાયની અંદરમાં જયારે ઊંધાઈ થાય, ત્યારે પરિણામ પણ પરતરફ ઝૂકતા ઉત્પન્ન થાય છે. 11મા બોલની અંદરમાં કે દ્રવ્ય દ્રષ્ટિના હિસાબે તો શુદ્ધ પર્યાય જ પરદ્રવ્ય છે. મારા અસ્તિત્વમાં તો નથી. રાગની તો વાત જ શું? દ્રવ્ય દ્રષ્ટિ એટલે જે દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિ વસ્તી નથી. દ્રષ્ટિ એટલે પર્યાય. દ્રવ્યથી જોવામાં આવે, દ્રવ્ય દ્રષ્ટિના હિસાબથી જોવામાં આવે તો શુદ્ધ પર્યાય જ પરદ્રવ્ય છે. એ શુદ્ધ પર્યાય સમ્યક જ્ઞાનની હોય કે કેવળ જ્ઞાનની,
पर्याय ज परद्रव्य છે, શુદ્ધ पर्याय જ પરદ્રવ્ય છે. જે તો શુદ્ધ पर्याय જ પરદ્રવ્ય છે. મારા અસ્તિત્વમાં તે નથી, મારા ત્રિકાળ અસ્તિત્વની અંદરમાં એ શુદ્ધ पर्याय સંભાળ છે. હું એવો અસ્પર્શી ભગવાન આત્મા છું એવું એક વખત એને અંતરંગથી લાગે. હું શુદ્ધ पर्याय જ પરદ્રવ્ય એટલે એની જે મીઠાશ અનાદિકાળથી જે હતી, ભગવાનની વાણી સાંભળીને, દેવશાસ્ત્ર ગુરુની સમીપ જઈને, જીન મંદિરમાં ભગવાનની સમીપ જઈને, જીનવાણીનો સ્વાધ્યાય કરીને એને એક ભાવના હતી, બસ ભક્ત નહીં ભગવાન બને. પ્રભુ જેવું આપનું વર્તમાન છે એવું મારું ભૂતકાળ હતું. પ્રભુ જેવું આપનો ભૂતકાળ હતો એવો મારો વર્તમાન કાળ છે, ને જેવું આપનું વર્તમાન છે એવું મારું ભાવિ બને, એવી ભગવાન પાસે હંમેશા ભાવના ભાવ્યા કરે. આ ભાવના પણ કે છે કે પ્રભુ તું શું કરે છે? તું પર્યાયની જ માંગણી કર્યા કરીશ ત્યારે પ્રભુ તું જેવો છે એવો હું છું. અરે પ્રભુ હું તો ભગવાનનો ભગવાન છું. જયારે હું ભગવાનનો ભગવાન છું તો આ ભગવાન છે એવું નક્કી કરનાર હું ભગવાન છું. એવા પોતાના ભગવાન સ્વભાવનો મહિમા આવે અને ભગવાન મારી સામે નથી જોતા તો હું પણ ભગવાનની સામે નથી જોતો. ભગવાન જેની સામે જોયે તેની સામે હું પણ જોઉં કે હું પરમાત્મા છું. એવી દ્રષ્ટિ જયારે થાય છે, એવી દ્રષ્ટિ જયારે થાય છે ત્યારે શુદ્ધ પર્યાયની પ્રીતિ, શુદ્ધ પર્યાયની મીઠાશ મટી જાય. જયારે એની પ્રીતિ અને મીઠાશ મટે છે ત્યારે પર્યાય સહજમાં પચી જાય છે, સહજમાં ખીલી જાય. દ્રવ્યની અદભુતતામાં શુદ્ધ પર્યાય સહજ ખીલે છે અને શુદ્ધ પર્યાય ખીલાવવાના પ્રયત્નની અંદરમાં અશુદ્ધ પર્યાયો જ ખીલતી રહે છે. દ્રવ્ય સ્વભાવના લક્ષ્ય શુદ્ધ પર્યાયો સહજ ખીલતી રહે અને શુદ્ધ પર્યાય પ્રગટ કરવાના લક્ષ્ય અશુદ્ધ પર્યાયો ઉત્પન્ન થતી રહે. આ વ્યવસ્થા છે. આ વ્યવસ્થાને એક વખત શાંતિથી, ઠંડા દિમાગથી વિચાર કરીને, ચિંતન મનન કરીને, હવે આ સમય છે બધું વાંચી લઈએ એ સમય નથી, બધું સાંભળી લઈએ એ સમય નથી. સમય છે મૂળભૂત વાત જે કાંઈ પણ પ્રયોજનભૂત જે વાત આવી એ વાત સાંભળીને એમાં પોતાની એકાગ્રતાપૂર્વક શાંતિથી સ્વભાવની વાતનો વિચાર કરતા, ચિંતન કરતા, મનન કરતા એ વાતને દ્રઢ નિશ્ચયથી પાકી કરવાની છે. પછી આમ જ છે ને અન્યથા નથી. અને પછી દિવસ રાત હું પરમાત્મા, હું પરમાત્મા, હું પરમાત્મા, એ ઊંઘમાંથી ઉઠે તો હું પરમાત્મા ચાલવું જોઈએ. કોઈને પૂછે તું કોણ? તો હું પરમાત્મા. એટલે એને પરમાત્મા પણ છોડીને બીજું કઈ ભાષે જ નહીં. એવું દિન રાત અંતરંગની અંદરમાં ચહેલાશ કરે, ચહેલાશ કરે, ચહેલાશ કરે ત્યારે એને શુદ્ધ પર્યાય પરદ્રવ્ય લાગ્યા વિના રહે નહીં. કારણ કે અમારા ત્રિકાળ અસ્તિત્વની અંદરમાં તે નથી. તો રાજની તો વાત જ છે. રાજ તો પ્રત્યેક જીવ છે. અમારા સ્વભાવની તો ચર્ચા જ નથી. એ તો વિચાર છે, વિભાવ ભાવ છે, પરભાવ છે, જળભાવ છે. પરંતુ અહીંયા તો શુદ્ધ પર્યાય મારા અસ્તિત્વની અંદરમાં નથી. માટે મારા માટે તો શુદ્ધ પર્યાય પરદ્રવ્ય છે. આગળ કે છે પર્યાયમાં તીવ્ર અશુભ પરિણામ હો અથવા ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ શુદ્ધ પર્યાય હો. તીવ્ર અશુભ પરિણામ હો અથવા ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ શુદ્ધ પર્યાય હો. મારામાં કાંઈ પણ બગાડ સુધાર નથી થતો. હું તો જેવો ને તેવો જ છું. તીવ્ર અશુભ પરિણામની અંદરમાં કાંઈ બગાડ નથી થતો અને ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ શુદ્ધ પર્યાયની અંદરમાં કાંઈ સુધાર નથી થતો. એવો અસલ મેરું હું છું. એવું એક વખત એને અંતરંગથી લાગે. ઓહો, તીવ્ર અશુભ પરિણામ, તીવ્ર અશુભ પરિણામ અથવા ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ શુદ્ધ પર્યાય. મુનિ અવસ્થાની સ્થિતિ હોય, તપક શ્રેણી ચેડો હોય, એવી શુદ્ધ પર્યાય હોય. પણ એનાથી મારામાં કઈ સુધાર નથી થતો અને અશુદ્ધ પર્યાયથી મારામાં કઈ બગાડ નથી થતો. હું તો જેવો ને તેવો છું, જેવો ને તેવો. અશુદ્ધ પરિણામ મારામાં નથી, શુદ્ધ પરિણામ પણ મારામાં નથી. હું તો જેવો ને તેવો છું. હું શુદ્ધય નથી ને અશુદ્ધય નથી, જેવો છું તેવો છું. जो का त्यों हूं ना बिल्कुल. न परिणाम में मैं आता हूं, न परिणाम मेरे में आते हैं.
અશુભ પર્યાયની અંદર અમારામાં કઈ બગાડ નથી થતો અને ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પર્યાયની અંદર અમારામાં કઈ સુધાર નથી થતો, તો શું તો જેવો ને તેવો જ છું, જેવો ને તેવો જ રહું છું. એવી અદભુત અલૌકિક મારી વસ્તુ છે. 15મા બોલમાં કહે છે, સાંભળીને મળી જશે તે દ્રષ્ટિ જૂથ છે. આ સાંભળી લે, આ સાંભળી લે, અહીંથી સાંભળી લે, આ અપેક્ષાથી સાંભળી લે, આ યોગથી સાંભળી લે. અરે ભાઈ, આત્માની વાતો જીવવાણીની અંદરમાં અસંખ્ય અપેક્ષાઓ વર્ણવવામાં આવી છે અને એ અસંખ્ય અપેક્ષાઓને બતાવનારી અસંખ્ય નહીં છે. તું પેલા તારી શક્તિનું માફ કરી લે બાપુ. એ અસંખ્ય નયોમાંથી કોઈ અગરણીય હોય, સત્કારવા યોગ્ય હોય તો એક શુદ્ધ નહીં છે. જો નહીં એમ કહેશે કે જે ત્રિકાળી પરમાત્મા છે, ભગવાન આત્મા જે છે નયાતીત છે, એવું કેનાર શુદ્ધ નહીં છે. એ શુદ્ધ નહીં જે છે એ એક સત્યાગ છે, વિચાર છે. એ વસ્તુ જેવી છે એ બતાવે છે અને બાકી વ્યવહારની જે છે એ વસ્તુ જેવી છે એવું કહેતી જ નથી. બીજાના ભાવને બીજાનો કે એનું નામ વ્યવહાર, એનું નામ અસત્ય, અભિચાર. એટલે કે છે કે સાંભળીને મળી જશે તે દ્રષ્ટિ જૂથ છે. હજી થોડુંક સાંભળી લે, હજી થોડુંક સાંભળે. ભાઈ તું કેટલું સાંભળ્યું? હું પરમાત્મા છું વાત તો સાંભળી કે નહીં? એ સાંભળીને જામી જાય એની અંદરમાં પોતાના થી જ થશે. સાંભળવું, સંભળાવવું, વાંચવું એ બધું બેકાર છે. સાંભળવું, સંભળાવવું, વાંચવું એ બધું બેકાર છે. એને નકામું લાગવું જોઈએ કે હું આ સાંભળીને શું કરીશ. જે ગુરુદેવ શ્રી ઘણી વખત દ્રષ્ટાંત આપતા નક્કી નેતાનો, સાંભળીને ફૂટ્યા કાન, કોઈના આવ્યું બ્રહ્મ જ્ઞાન. ભાઈ તો કેટલું સાંભળ્યું છે, તમે સાંભળવાનો થાક નથી લાગતો? તે હોય તો ઘરે હોય, પરંતુ તેનો ખેદ થવો જોઈએ, નિષેધ આવવો જોઈએ. તેને ખેદ લાગે છે આત્માની વાત સાંભળતા, અરે પ્રભુ હું પરમાત્મા છું, તો એ વાત ક્યાં સુધી હું સાંભળા કરી? પ્રભુ દસ થાવો, એ મારું અપદ છે, એ મારું પદ નથી. ભગવાન આત્મા, શુદ્ધાત્મા જે છે બસ એ હું છું, એ મારું પદ છે. સાંભળીને મળી જશે એ દ્રષ્ટિ જ છે ભાઈ. કારણ કે તો કર્ણેન્દ્રિયનો વિષય છે. વાણી સંભળાય છે કર્ણેન્દ્રિયની અંદર અને જ્ઞાનથી એનાથી જુદું છે. જ્ઞાન કર્ણેન્દ્રિયમાં આવતું નથી. કર્ણેન્દ્રિય આત્માને એમ કહેતું નથી કે તું મને સાંભળ. અને ભાઈ તું તારા સ્વભાવને છોડીને સાંભળવા જઈ શકતો નથી. એક વખત તું તારી સામું તો જો પ્રભુ, તું કેવડો મોટો પરમાત્મા છે, કેવડો મહાન પરમાત્મા છે, કેવડો મહાન ભગવાન આત્મા છે. એક ક્ષણને માટે પણ હું પરમાત્મા છું એવો હકાર, એવો અંતર્ધ્વનિ ઊંડાણથી એક વખત પણ તને ભાઈ અવાજ નથી આવ્યો. એકદમ ગર્ભમાંથી અવાજ આવવો જોઈએ કે હું પરમાત્મા છું, હું ભગવાન છું, હું પરિપૂર્ણ જ્ઞાયક તત્વ છું. જ્યાં સુધી આ વાત અંતરંગથી નથી આવતી ત્યાં સુધી ભાઈ તને ક્યાંય ને ક્યાંય પક્ષ રહેલો છે વ્યવહારમાં. અને આ વ્યવહારનો પક્ષ તને શુદ્ધાત્મા સુધી પહોંચવા નથી દેતો. વસ્તુ સરળ હોવા છતાં પણ, વસ્તુ સુગમ હોવા છતાં પણ, વસ્તુ સહજ હોવા છતાં પણ, વસ્તુ સ્વાભાવિક હોવા છતાં પણ, વસ્તુ પ્રગટ હોવા છતાં પણ, વિદ્યમાન હોવા છતાં પણ, હાજરા હાજર હોવા છતાં પણ, પ્રત્યેક ક્ષણ દર્શન દેતી હોવા છતાં પણ એક વખત પણ હું પરમાત્મા છું એ હકાર તને અંદરથી નથી આવતો. અને એ હકાર જ્યાં સુધી નથી આવતો ત્યાં સુધી જીવ ક્યાંય ને ક્યાંય અશુદ્ધથી બચવા માટે શુદ્ધ, એમાં વિતરાગી દેવ શાસ્ત્ર ગુરુનો સંયોગ મળી ગયો, સાનિધ્ય મળી ગયો તો હાશકારો કરીને બેસી જાય છે. અરે ભાઈ તને એનો નિષેધ આવવો જોઈએ, એનો ખેદ વર્તવો જોઈએ. અત્યારે હું પરમાત્મા છું તો ક્યાં સુધી આ વાત સાંભળી? બસ ખાવો હવે આ વાત.
બસ હું તો પરમાત્મા છું એવી દ્રષ્ટિ છોડીને પછી માનવમાં બીજું કાંઈ સમાતું નથી. એક પરમાત્મા, એક પરમાત્મા, એક પરમાત્મા, એક નાયક આત્મા, શુદ્ધાત્મા, ભગવાન આત્મા, અપરિણામી, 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 એનું સતત ધારાવાહિક જોર રહેવું જોઈએ. હું પેલા તો બધું સાંભળી લઉં, જાણી લઉં, પછી પુરુષાર્થ કરી. આમ પછી વાળા સદાય પછી જ રહેશે. બધું સાંભળી લો, આ અપેક્ષાથી પણ સાંભળી લો, આ અપેક્ષાથી પણ સાંભળી લો. દ્રવ્યાનુયોગ મેળવ્યું તો તત્વાનુયોગ પણ જોઈ લઉં, કર્ણાનુયોગ પણ જોઈ લઉં, ચરણાનુયોગ પણ જોઈ લઉં. એ સાંભળી લઉં, જાણી લઉં, પછી પુરુષાર્થ કરશું, પછી નિવૃત્તિ લેશું અને નિવૃત્તિ લઈ અને પછી બસ એકદમ લાગી જશે એની પાછળ. આમ જે પછી વાળા જે છે એ સદાય પછી જ રહેશે. વર્તમાન આ ક્ષણથી જ કરવાની વાત છે. અવર્તમાન આ વાત ક્ષણની કે તું ભગવાન છે તો બરાબર વચન, તમારું વચન ગુરુદેવ, એ વાતથી શરૂઆત થઈ ગયેલી. એમને બદલે ભાઈ જે પછીની વાત કરે છે એને ખરેખર સ્વરૂપની રુચિ જ નથી, સ્વભાવની રુચિ જ નથી. અને જેને સ્વભાવની રુચિ નથી એ સ્વભાવની ગમે એટલી વાત સાંભળી લે છે તો તેનો કર્ણેન્દ્રિયનો વિષય બનીને રહી જાય છે. નથી આગળથી શુભ ભાવ થાય છે, એ શુભ ભાવના ફળની અંદરમાં ગતિ મળી જાય છે. જઈને પાછો એવો ને એવો કોરો ઝાકળ જેવો ન્યાન્ય આવીને પાછો એવી 4 ગતિના 84 યોનિઓની અંદરમાં ચક્કર કાપતો સંસારની અંદરમાં રખડા કરે છે. ભાઈ હવે આ સમય પૂરો થયો છે તારો બાપુ. આ યુગમાં, આ કાળમાં ગુરુદેવ શ્રી મેળા એમ બતાવે છે કે તારા માટે મોક્ષના દરવાજા ખુલી ચૂક્યા છે. મોક્ષ પૂરી તારું સ્વાગત કરવા માટે તૈયાર છે. ભાઈ તું ચાલો ભગવાન આપના મિત્ર, એક ક્ષણ માટે પણ વાર નહીં લગાવે. આ સાંભળવાનો ભાવ એ સામરતા છે. મને એક વાત શુદ્ધાત્માની વાત છોડીને બીજું કાંઈ પૂછાતું નથી. સાંભળવી છે તો શુદ્ધાત્માની વાત સાંભળવી છે, ચિંતન કરવું છે તો શુદ્ધાત્માનું ચિંતન છે, વાંચવું છે તો શુદ્ધાત્માની વાત વાંચવી છે, ખાવું પીવું શુદ્ધાત્માની વાત ખાવી પીવી છે. એ છોડીને મને કાંઈ જ નથી જોતું. અને એ ચિંતનની અંદરમાં, મનનની અંદરમાં પણ થાક લાગે. એ ચિંતન છે એ ચિંતા છે, અને ચિંતા છે એ ચિતા છે, એવું જેને લાગે છે એનાથી ખસી જાય છે અને સ્વભાવની અંદરમાં જામી જાય છે. વ્યવહાર નહીં અભિતાર્થ કહેવામાં સંક્ષેપમાં પરિણામ માત્ર અભિતાર્થ છે. ચાહે તો પરિણામ અશુભ હો, શુભ હો કે શુદ્ધ હો. શું કે છે 17 નંબરના બોલમાં એમ કહે છે કે વ્યવહાર નહીં અભિતાર્થ કહેવામાં સંક્ષેપમાં પરિણામ માત્ર અભિતાર્થ છે. વ્યવહાર નહીં અભિતાર્થ કહેવામાં સંક્ષેપમાં પરિણામ માત્ર અભિતાર્થ છે. પરિણામ માત્ર, ક્યાં પરિણામ એની ચર્ચા જ નથી. પરિણામ માત્ર અભિતાર્થ છે. વ્યવહાર નહીં અભિતાર્થ કીધું એનો અર્થ એ છે કે પરિણામ માત્ર અભિતાર્થ છે. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર એ વ્યવહાર નહીં વિષય છે. શુદ્ધાત્મા જે છે એ નિશ્ચય નહીં વિષય છે. અને વ્યવહાર નહીં જેટલો પણ છે એટલો અસત્ય છે, અભિતાર્થ છે. ગુરુદેવ શ્રી એમ કહેતા શુદ્ધાત્મા તો નિશ્ચય અને સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર છે વ્યવહાર. ભાઈ તને દર્શન જ્ઞાન ચારિત્ર વ્યવહાર લાગે છે? જ્યાં સુધી તને વ્યવહાર નહીં લાગે ત્યાં સુધી તને શુદ્ધાત્મા નિશ્ચય નહીં લાગે બાપુ. શુદ્ધાત્મા નિશ્ચય લાગશે તો દર્શન જ્ઞાન ચારિત્રના પરિણામ તને વ્યવહાર લાગશે. ચાહે તો પરિણામ અશુદ્ધ હો, શુદ્ધ હો કે શુદ્ધ હો, કોઈ પણ પરિણામ હો, અશુદ્ધ, શુદ્ધ કે શુદ્ધ, એ બધા અભિતાર્થ છે. અને ભાઈ તો અનાદિકાળથી શુભ પરિણામને ટાળવામાં અને શુદ્ધ પરિણામને પ્રગટ કરવામાં એની પાછળ છે. અમારે તો શુદ્ધ પરિણામ પ્રગટ કરવા છે. અમારે તો ગુરુદેવ પાસે સમ્યક દર્શન લઈને જવું છે. ખાલી હાથે અહીંથી નથી જવું. ભાઈ પરિણામ પણ અસત્યાર્થ છે, અભિતાર્થ છે, વ્યવહાર નહીં વિષય છે. હટાવી દે દ્રષ્ટિએ નહીં પડતી. એ સહજમાં ઉત્પન્ન થતી વ્યવસ્થા છે. સિંચન જયારે મૂળનું વ્યવસ્થિત થાય છે ત્યારે ઝાડ પોતાની મેળે પંપે છે, ઝાડ પોતાની મેળે ઉગી નીકળે છે. અને મૂળનું સિંચન એ છે કે અહીં પરમાત્મા છે. એનું સિંચન વ્યવસ્થિત કેવું હશે તો સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર, કેવળ જ્ઞાન, કેવળ દર્શન, કેવળ ચારિત્ર અને મોક્ષ એ સહજમાં પનપતી વ્યવસ્થા છે, સહજમાં વધતી વ્યવસ્થા છે, સહજમાં પ્રાપ્ત થતી, ઉગતી,
વધતી અને પૂર્ણ થતી વ્યવસ્થા છે. એના માટે તારે કોઈ પણ પ્રકારના પ્રયત્નની જરૂરત નથી, કારણ કે એ શુદ્ધ પરિણામ પણ અભિચાર છે, અસત્ય આદરવા યોગ્ય નથી, સત્કારવા યોગ્ય નથી. હો તો હો અને ન હો તો પણ મને એનાથી છે એટલો મિત્ર એક વખત થઈ ગયા પ્રભુ. એક વખત જ્યાં આવી નિષ્ફળતા આવી, સ્વભાવનું જોર આવ્યું, પરિણામ ઉપરથી દ્રષ્ટિ હટી જાય. જેની પરિણામ ઉપરથી દ્રષ્ટિ હટી જાય છે એ પરિણામની અંદરમાં ભગવાન બિરાજમાન થઈ જાય છે. પરિણામની અંદરમાં ભગવાન, પણ બસ એનું એનલાર્જમેન્ટ થઈ જાય છે જ્યાં દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાય છે. એક વખત નિસંગપણે, નિસંદેહપણે, નિડર થઈને, બહાદુર થઈને, માહિર થઈને હું પરમાત્મા છું એમ કહે. પ્રભુ આ સુરવીરોનો માર્ગ છે. વચનામૃત વિતરાગના પરમ શાંત રસ મૂળ, ઔષધ જે ભવે રોગના કાયર ને પ્રતિકો. આ ભવરોગના ઔષધ છે બાપુ. હું અપરિણામી છું, હું પરમાત્મા છું, ભવરોગના ઔષધ છે. તને આ ગુરુદેવ મેળા ભાઈ, તને તારા અભય ભાગ્યની તને ખબર નથી બાપુ. એક વખત જાગ બાપુ, જાગ. તને ઉઠાડે છે ભરનિંદમાંથી, સોગાનીજી મેળા તને એકાવતારી પુરુષ. ગુરુદેવ શ્રી એમ કે અમે જયારે તીર્થંકર થવા ચોથા ભાવની અંદરમાં મુનિ દીક્ષા લેશું અને નમઃ સિદ્ધોજીએ કહેશું ત્યારે અમારા વંદન કરીને પહોંચશે. એવા સુગાનીજી એમ કે છે વ્યવહાર મૂળના અભૂતાર્થ કહેવામાં સંક્ષેપમાં પરિણામ માત્ર અભૂતાર્થ છે. ચાહે તો પરિણામ અશુભ હો, શુભ હો કે શુદ્ધ હો, કોઈ પણ પ્રકારના પરિણામ હો એ અસત્યાર્થ છે, અભૂતાર્થ છે, વ્યવહારમયનો વિષય છે. અનાધિકારથી વ્યવહારમયનો પક્ષ તને રહ્યો છે બાપુ. એક વખત પણ અપૂર્વ એવા નિશ્ચયનો પક્ષ તને નથી આવ્યો. હવે એક વખત દર રાખ્યા વગર અરે નિશ્ચય બાકી થઈ ગયો તો પણ કઈ વાંધો નથી, કારણ કે અનાધિકારથી વ્યવહાર બાકી થઈને ફાયદો શું છે? એક વખત નિશ્ચય બાકી થઈને જોઈ તો લે કે એમાં શું ફાયદો છે. અને જેને મસ્તિષ્કની અંદરમાં ગુરુદેવને નમન કર્યા છે, દેવશાસ્ત્ર ગુરુના હૃદયની અંદરમાં બિરાજમાન કર્યા છે, એ નિશ્ચય વાસી નહીં થાય, નિશ્ચયનો અભ્યાસી થશે. દરેક વખત નિશંક અને નિર્ભર થઈને કહે કે હું પરમાત્મા છું, હું ભગવાન છું. ભગવાન થવું એ પામરતાનો ભાવ છે, ભગવાન છું એ પૂર્ણતાનો ભાવ છે. હું વર્તમાનની અંદરમાં ભગવાન છું. 20 નંબરના પ્રશ્નની પત્રની બોલની અંદરમાં એમ કે છે પ્રથમ પાત્રતાનું શું સ્વરૂપ છે? ઠીક છે પ્રભુ, આપ કે વાત તો બરાબર છે. હવે કઈ પાત્રતા, પ્રથમ પાત્રતા કેવી હોય એ બતાવો અને એનું સ્વરૂપ શું છે? તો કે છે પોતાના દ્રવ્યમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરવી, પ્રસારવી. બહિર્મુખમાં તાદાત્મ્ય કરતી દ્રષ્ટિને પોતામાં તાદાત્મ્ય કરવી, તે જ પ્રથમ પાત્રતા છે. 6 દ્રવ્યના નામ આવડવા જોઈએ, 5 તત્વોની ખબર હોવી જોઈએ, દ્રવ્ય ગુણ પર્યાયની વ્યવસ્થા જાણતો હોવો જોઈએ, એ પ્રથમ પાત્રતા છે. એમ નથી પોતાના દ્રવ્યમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરવી, પ્રસારવી. બહિર્મુખમાં તાદાત્મ્ય કરતી દ્રષ્ટિને પોતામાં તાદાત્મ્ય કરવી, તે જ પ્રથમ પાત્રતા છે. પ્રથમ પાત્રતા એ હોય તો પોતાના દ્રવ્યમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરવી. જે પોતાના દ્રવ્યમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરે છે, પ્રસારી દે છે, એકદમ સુઈ જાય છે પોતાના દ્રવ્યની અંદરમાં, એની સાચી પાત્રતા છે. એ જ પ્રથમ પાત્રતા છે. અને આ માર્ગ જે ગુરુદેવ કહેતા જૈન દર્શન રોકડીયો માર્ગ છે. આજ વેચ અને કાલ પૈસા એવું આ માર્ગની અંદરમાં છે જ નહીં. એક હાથ દો, એક હાથ દો. હું પરમાત્મા છું એવું આ ક્ષણે નક્કી કરે તો હું પરમાત્મા છું એવો આ ક્ષણે અનુભવ થાય. જે પરિણામની અંદરમાં નિર્ણય થાય છે સાચો, યથાર્થ, એ પરિણામની અંદરમાં અનુભૂતિ તત્ક્ષણ થાય છે. માટે ભાઈ આ વાત સંકોચીને માની લેજો કે પોતાના દ્રવ્યની અંદરમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરવી, બસ એક માત્ર પાત્રતા છે. અને દ્રવ્ય
ની અંદરમાં દ્રષ્ટિ તાદાત્મ્ય થાય કેવી રીતે? હું દ્રવ્ય છું ભાવે, હું પરમાત્મા છું ભાવે, હું ભગવાન છું ભાવે. કારણ કે આની અંદરમાં વાત જાણવાની નથી, આની અંદરમાં વાત માનવાની છે, વાત શ્રદ્ધાની છે, વાત એકત્વની છે, વાત અભિપ્રાયની છે. જેમનો અભિપ્રાય વ્યવસ્થિત છે, જેને વસ્તુની સમજ વ્યવસ્થિત છે, બસ તે સ્વભાવની અંદરમાં જાણી જાય છે. કલાથી લગાડીને બેસી જાય છે કે હું પરમાત્મા છું, હું પરમાત્મા છું એવું રીતે દેખતા જાણતા દ્રષ્ટિ દ્રવ્યમાં તાદાત્મ્ય થઈ જાય. દ્રષ્ટિ દ્રવ્યમાં તાદાત્મ્ય થતા જ પરિણામની અંદરમાં જે સતરૂપ શુદ્ધરૂપ કાર્ય થવા યોગ્ય છે તે થઈ જાય. એનો કરતા હું નથી. દ્રવ્ય કરતા અને પરિણામ એનું કર્મ એવું નથી. હું તો સદાય કરતા છું. પ્રમાણની અપેક્ષાએ, અનુભવની અપેક્ષાએ આત્મા કરતા ને આત્મા કર્મ એવું તો છે. નિશ્ચયથી પરિણામ કરતા ને પરિણામ કર્મ એવું છે. પરંતુ દ્રવ્ય કરતા અને પરિણામ કર્મ એવું નથી. દ્રવ્ય ત્રિકાળા કરતા અને પરિણામના કરતા પરિણામની અંદરમાં એવું છે. પરિણામ અશુદ્ધ રૂપે પરિણમે છે તો પોતાની યોગ્યતાથી, અને શુદ્ધ રૂપે પરિણમે છે તો પોતાની યોગ્યતાથી. એને પરિણમાવનારા વિશ્વમાં કોઈ છે નહીં. કારણ કે પર્યાય એક સમયનું છે અને હું તો ત્રિકાળ સત અપરિણામી પરમાત્મા છું. હું ત્રિકાળ સત અપરિણામી પરમાત્મા છું એવો નિર્ણય જે સમય થાય છે તે જ જૈન દર્શનની અનુભૂતિ છે, એ જૈન શાસનની અનુભૂતિ છે. અને આ અનુભૂતિ ક્ષણ માત્રની અંદરમાં સૌ કોઈને થઈ શકે, પણ એના માટે મક્કમતા, નિડરતા, નિસંગતા. નિસંક જે થાય છે એ નિસંગ થાય છે. નિસંકતા વગર નિસંગતા નથી. હું પરિપૂર્ણ જ્ઞાયક તત્વ છું તો શું પરિપૂર્ણ જ્ઞાયક તત્વ? સ્વભાવથી પરિપૂર્ણ છું. જે સ્વભાવથી પરિપૂર્ણ છે એને પરિપૂર્ણ થવાનું ન હોય. અને મારે ભગવાન થવું છે તેનો મતલબ અત્યારે હું પામર છું, અત્યારે હું ભક્ત છું, અત્યારે હું અપૂર્ણ છું. હું અપૂર્ણ નથી. પર્યાયની અંદરમાં શું છે મને નહીં પૂછો. હું તો સ્વભાવથી પરિપૂર્ણ છું, સ્વભાવથી પરમાત્મા છું, સ્વભાવથી જ્ઞાયક તત્વ છું, સ્વભાવથી ભગવાન, સ્વભાવથી પરમાત્મા, સ્વભાવથી અપરિણામી, સ્વભાવથી ધ્રુવ, સ્વભાવથી ચિદબિંબ, જ્ઞાનની મૂર્તિ, દર્શનની મૂર્તિ, સુખની મૂર્તિ, આનંદની મૂર્તિ છે. પણ પ્રતિભા ભેદ છું બિલકુલ. એવું જે સમય સમજાય છે તે સમય લક્ષ્યમાં આવે છે, એ જ સમયે નિયમથી તમને જ્ઞાન થયું છે. કોઈ પણ સમય જ્ઞાન માટેનો પ્રયત્ન કર્યો અને સમય જ્ઞાન થયું હોય એવું નથી. અને હું પરમાત્મા છું એવો વિશ્વાસ કર્યો હોય, સમય જ્ઞાન ન થયું હોય એવું પણ થયું નથી. તો પ્રશ્ન છે ઈમાનદારીનો, પ્રશ્ન છે નીતિનો. હું પરમાત્મા છું તો સ્વભાવથી પરમાત્મા છું. સ્વભાવથી પરમાત્મા છું એટલે નિરપેક્ષ પરમાત્મા છું, ત્રિકાળ પરમાત્મા છું. પરિણામ મને જોવે તો શું અને પરિણામ મને ન જોવે તો એનાથી મને કોઈ અંતર નથી પડતો, મને એનાથી કોઈ ફરક નથી પડતો. હું તો સ્વભાવથી જોવે છું તો પોતાના સ્વભાવને જેમ છે તેમ જે જોવે છે એના પરિણામની અંદરમાં અશુદ્ધતા હો, શુદ્ધતા હો કે ઉત્કર્ષમાં ઉત્કૃષ્ટતા હો, કોઈ અંતર નથી પડતું. એ પરિણામથી મુક્ત, એટલે પરિણામ પ્રત્યેનો દ્વેષ નથી અને શુદ્ધાત્મા પ્રત્યેનો રાગ નથી, પણ એની વૃત્તિ અને એનો અભિપ્રાય તો છે કે હું સ્વભાવથી પરમાત્મા છું. રાગ દ્વેષનો પ્રશ્ન જ નથી. આ માર્ગ રાગ દ્વેષનો નથી. વસ્તુ વિતરાગમય છે અને વિતરાગમય વસ્તુ હું છું એવા અભિપ્રાયની અંદરમાં વિતરાગતા પ્રગટ થાવ તો એ જૈન શાસનની અનુભૂતિ છે. આવી અનુભૂતિ બધાને સહજ માત્રમાં હો એવી મંગલ ભાવના. હા, બહુ સરસ પ્રકાશભાઈ. હવે શ્રોતાઓમાંથી જો પ્રશ્ન હોય તો પૂછી શકે છે. પ્રકાશભાઈ, જય જીનેન્દ્ર. જય જીનેન્દ્રભાઈ. નિર્મળ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રના જે પરિણામ પ્રગટ થયા એને આપણે વ્યવહાર કીધો તો દ્રવ્ય તે નિશ્ચય અને પર્યાય તે વ્યવહાર એ અપેક્ષા ને? બરાબર, એકદમ બરાબર. થેન્ક યુ ભાઈ.
કારણ કે એક પ્રસંગ ગુરુદેવની ઉપસ્થિતિની અંદરમાં બનેલો હતો. ત્યારે મધ્યપ્રદેશથી 25 મનુષ્ય સંગતની અંદરમાં આવ્યા હતા, નવા હતા, અને ગુરુદેવનું પ્રવચન નિશ્ચય સંસારની 17-18 ગાથાઓ પર ચાલતું હતું. અને ભાઈઓ ગુરુદેવને કીધું કે સાહેબ આપ નિશ્ચયની આટલી વાત કરો છો, કંઈક વ્યવહારની વાત પણ કરો. આપે પ્રવચન પછી ગુરુદેવ આટા મારતા હતા સ્વાધ્યાય મંદિરમાં. તો કીધું કે સાહેબ વ્યવહારની વાત કરો. તો ગુરુદેવે કીધું ઠીક છે, કાલ લઈ લેશું પ્રવચનની અંદરમાં. તો બીજે દિવસે ગુરુદેવ પ્રવચનની અંદરમાં લીધું કે દ્રવ્ય તો નિશ્ચય અને પર્યાય તો વ્યવહાર. કઈ પર્યાય? સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રની પર્યાય છે એ વ્યવહાર છે. વાત તો એવી છે કે જેને દ્રવ્ય તો નિશ્ચય અને પર્યાય તો વ્યવહાર એવું સમજાણું છે, એનું અહમ દ્રવ્યની અંદરમાં થયા વિના રહેતું નથી. બહુ સરસ, બહુ સરસ. નિશ્ચય કહો, અભેદ કહો એ એક વાત છે, વ્યવહાર કહો, ભેદ કહો એ એક વાત છે. બરાબર. ભેદ પણ વ્યવહાર છે, અસત્યાર છે, અવતાર છે. દર્શન ચરિત્રના પરિણામ જે છે એ અશુભ હો, શુભ હો કે શુદ્ધ હો, કીધું ને, પરિણામ અશુભ હો, શુભ હો કે શુદ્ધ હો, બસ એ બધું અસત્યાર છે, અવતાર છે, પર્યાય માત્ર અવતાર. અને ગુણ અને ગુણી એવો ભેદ એ પણ અસત્યાર ને અવતાર. રાઈટ. જ્ઞાન દર્શન ચરિત્ર ગુણ જે ભેદ છે એ પણ અસત્યાર ને અવતાર છે, વ્યવહારની નવી છે. હા પ્રકાશભાઈ, આપે કહ્યું ને કે દ્રવ્ય દ્રષ્ટિ જવી અને જામી જવી એ જ સમ્યક જ્ઞાન છે. તો એમાં બધા ગુણોની પર્યાય આવી જશે ને, ખાલી સમ્યક જ્ઞાન ના લેતા? સમ્યક જ્ઞાન પરિણામ સમ્યક થયા તો એની અંદર બધું સમ્યક થઈ ગયા હતા. એની અંદર ખાલી જ્ઞાનની વાત નથી. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર તો એક સમયમાં છે, એ અલગ અલગ તો થતું જ નથી. જ્યાં દ્રવ્ય સ્વભાવની અંદરમાં દ્રષ્ટિ જાણે છે ત્યાં પરિણામ સમ્યક થઈ ગયા. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રના પરિણામ છે. બધા પરિણામ સમ્યક થઈ ગયા. આ સમ્યક થવું એટલે સમ્યક નામનો ગુણ પણ છે અહીંયા. તો સ્વભાવની દ્રષ્ટિ કરતા પર્યાય સમ્યક રીતે પરિણમી ગયા છે. જે દર્શનના ચારિત્રની મોક્ષ માર્ગ જે કીધો એ એક વાત છે, અને આત્માના લક્ષ્ય કરતા પરિણામ સમ્યક થઈ જાય છે એ એક વાત છે. અહીંયા જે સમ્યકની વાત થાય છે એ પરિણામ જે સમ્યક થાય છે આત્માના લક્ષ્ય એની વાત છે. બરાબર. પ્રકાશભાઈ, આપણે કીધું ને કે ચિંતન તે ચિત્તા છે, સમાન છે. પછી પોતાના દ્રવ્યમાં દ્રષ્ટિને તાદાત્મ્ય કરવું તે પાત્રતા છે. તો એના પર થોડો વધારે ખુલાસો કરશો? હા બરાબર. કારણ કે હું પરમાત્મા છું એ વિકલ્પ જે છે ને, એવું જે ચિંતન જે છે, જીવ તો શું કરે છે, સ્વાધ્યાય કરીને પછી ચિંતન કરે, મનન કરે, જ્વલન કરે. એ ચિંતનની અંદરમાં હું પરમાત્મા છું, હું પરમાત્મા છું, પરમાત્મા છું, એવું ચિંતન ચાલતું હોય છે. પણ ખરેખર એ ચિંતન છે શું? વિકલ્પ છે. હવે એ વિકલ્પ ચિંતન જે ચિંતા કીધી એટલે ચિંતા કહો કે વિકલ્પ કહો, એ એક જ વાત છે. અને એ વિકલ્પની અંદરમાં ભગવાન આત્માનો ઘાત થાય છે. તો એ ચિંતન જે છે એ ચિતા છે. એ જે ચિંતનને જે ચિંતા કીધી અને ચિંતાને ચિતા કીધી, તો એ ખરેખર જેમાં પોતાના ભગવાન આત્માનો ઘાત થાય છે એ અપેક્ષા ચિતા છે. હવે એ પરિણામ હોય છે એ જુદી વાત, પણ એની પર વજન નથી, એની પર જોર નથી. પરિણામ આવે છે ને જાય છે. ચિંતન મનનમાં પરિણામ આવે છે, નથી આવતા એવું નથી. મનુષ્યતાની ભૂમિકામાં એ હોય છે, પણ વજન એની પર આવે છે તો એ સ્વભાવ પરથી ચૂપ થઈ જાય છે. હજી તો સ્વભાવ સુધી પહોંચ્યો જ નથી, પણ જે સ્વભાવનું જે જોર આવવું જોઈએ જોર પણ નથી આવતું પછી સ્થિતિમાં. એટલે એ અપેક્ષા એમ કે ચિંતન જે છે એ ચિંતા છે ને ચિંતા જે છે એ ચિતા છે. એટલે એ પણ એને ખટકે છે. આપણે હું પરમાત્મા છું તો પરમાત્માનો વિકલ્પ શા માટે? હું પ્રકાશ છું તો પ્રકાશ છું નો વિકલ્પ શા માટે? પ્રકાશનો વિકલ્પ નથી હોતો. એ જેટલું સહજ છે એટલું પરમાત્મા છું સહજ રહેવું જોઈએ. અને એમ છતાં હું પ્રકાશ છું, મારે ઘૂંટવું છે તો મારામાં પાગલપન છે કે હું પ્રકાશ છું એટલું પણ યાદ નથી રાખી શકતા. શિવ ભૂતિની જેમ કે પોતાનું નામ પણ યાદ નથી રહેતું. હું પરમાત્મા છું એ વાત પણ યાદ નથી રહેતી. એ નથી રહેતી તો એના માટે એ ચિંતન ને જ્વલનથી પાકું કરે છે. હોય છે, હોય એનું ના નથી. એમ કે અનાદિકાળથી વિપરીતતાના સંસ્કાર છે. એ સૌલા સ્વભાવના ચિંતન મનનની અંદરમાં વિકલ્પો કપાય છે. એ જે જૂની ટેવો છે એ ઘટતી જાય છે, ઘસાતી જાય છે. એ હોય છે પણ એની પર વજન નથી. વજન સ્વભાવ ઉપર છે.
અને જયારે સ્વભાવથી જોવામાં આવે છે તો એ ચિતા છે, એ આત્માનો ઘાત કરવા વાળા પરિણામ છે. એટલે કીધું ને કે હું પરમાત્મા છું એ વિકલ્પ પણ પરમાત્માના પીઠ દઈને ઉભા થાય છે. એ પરમાત્માને પીઠ દે છે તો પરમાત્માની હિંસા કરે છે, માટે એ ચિતા છે. એનું મહત્વ નથી. પ્રકાશભાઈ, અમારે જ્યાં શરૂઆત કરતા હોય એને ચિંતન કરવું કે પછી ગોલન ન થતું હોય એને શું કરવું? જેને સ્વાધ્યાય કર્યો નથી એને સ્વાધ્યાય કરવો, અને જેને ખૂબ સ્વાધ્યાય કર્યો છે એને સ્વાધ્યાય છોડવો. નથી કર્યો, સમજાય નથી, વસ્તુને સર્વાંગીથી સર્વ અપેક્ષાઓથી સમજી નથી એને સમજવી. અને જેને સમજેલી છે સ્વયંની અંદરમાં, ધારણાની અંદરમાં ચારે પડખેથી વાત બેઠેલી છે, એને શું કરવું? એને ચિંતન મનન કરવું, એને ગોલન કરવું, એને વાતને પાકી કરવી, દ્રઢ કરવી, ખાતા પીતા ઉઠતા બેસતા હાલતા ચાલતા એકને એક વાતને ઘૂંટી. અને આ તો બેન હું ત્યારની વાત કરું છું જયારે મારી ઉંમર 9 વર્ષની હતી, ત્યારે બેનશ્રી અને બેન બંને બહેનો એક સાથે બેસીને એવો ઉપદેશ આપતા સ્વાધ્યાય કેવી રીતે કરવો. અને એમાં ઉપદેશ એ હતો કે શાસ્ત્ર લઈને બેસવું અને બેસીને એક પેરેગ્રાફ વાંચવું, અને એ પેરેગ્રાફ વાંચીને આચાર્ય ભગવાનના હાર્દ સુધી જવું, અને જ્યાં સુધી હાર્દ ન સમજાય ત્યાં સુધી આગળ ન વાંચવું. પછી ભલે એ ગાથા પૂરી કરતા જીવન નીકળી જાય. આજે એક વાક્યની અંદરમાં આચાર્ય ભગવાને શું કીધું છે, આજ ગુરુદેવે એક પ્રવચનની અંદરમાં શું કીધું છે, એનું હાર્દ ન સમજાય ત્યાં સુધી આપણે આગળ ન વધ્યું. એની વાતને ગમે એમ સર્વાંગી રીતે પાકી કરવી, દ્રઢ કરી કે બસ વસ્તુ આમ જ છે, નહીં થાય નથી. એટલે અફર નિર્ણય જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એની પાછળ પડ્યા રહ્યું. એટલે સ્વાધ્યાય ન કરવાની વાત નથી, પણ જે કરવો એ વ્યવસ્થિત કરવો, મક્કમતાથી કરવો, મજબૂતાઈથી કરવો, અને એના હાર સુધી પહોંચીને નક્કી કરવું. ગુરુદેવે કીધું માટે આમ છે તો વસ્તુનું સ્વરૂપ આમ છે માટે ગુરુદેવે કીધું છે. જો વસ્તુનું સ્વરૂપ આમ છે તો હું પણ એવો જ છું, એવો નિર્ણય થાય નહીં શા માટે? એટલી એને પોતાના સ્વભાવની ઉર્ધ્વતા અને ઉગ્રતા રહેવી જોઈએ, અને ચિંતન મનનથી એ વાતને એને પાકી કરવી જોઈએ. વિચારો ને, આપણે ગુરુદેવની કોઈ પણ અવાજ સાંભળીએ, સોગાનીજીની કોઈ પણ અવાજ સાંભળીએ, શાસ્ત્રમાં કાંઈ પણ વાંચીએ, એની પર વિચાર કરીએ કે આચાર્ય દેવ શું કહેવા માંગે છે, ક્યાં લઈ જવા માંગે છે, શું બતાવવા માંગે છે. અને આપણે રોજ સ્વાધ્યાય ગુરુદેવને સાંભળતા હોય તો ગુરુદેવનો જે વિષય આવે ને એ પેલા આપણે એક વાંચી લઈએ. બેનશ્રીએ તમને એ પદ્ધતિ શીખડાવી હતી કે જે વિષય ગુરુદેવમાં આવવાનો છે પેલા ઘરે સ્વાધ્યાય કરી લો, અને કરીને પછી ગુરુદેવના પ્રવચનમાં બેસવું તો ખબર પડે આપણી મતિ કેટલી ચાલે છે, આપણે શું વિચારતા હતા ને ગુરુદેવ શું કહે છે. એમ કે આજે પોતે પોતાની મેળે તૈયાર થયો, અને પોતાની મેળે તૈયાર થવામાં એને સમય તો આપવો પડશે, શાંતિથી ધીરજથી ચિંતન મનન કરવું પડશે, વિચાર કરવો પડશે, ગોલન કરીને પાકું કરવું પડશે. હા પ્રકાશભાઈ. હાજી. તમે કીધું કે પરિણામ માત્ર અભૂતાત છે, એટલે એમાં તમે પર્યાયનો નિષેધ થાય એવી માણસો, આઈ મીન જે મુમુક્ષુને ચિંતા હોય એમાં જ એમાં ફસાય છે, પરિણામમાં જ ફસાય છે, બીકોઝ કે એનો નિષેધ થઈ જશે, નિષેધ થઈ જશે એની બીકમાં. બટ એટ ધ સેમ ટાઈમ નિષેધ બી ન થાય, એટલે બેઝિકલી ગૌણ થવી જોઈએ, એટલે હદ સુધી કે નિષેધ થઈ જાય. એ બરોબર સ્ટેટમેન્ટ છે? ફરીથી છેલ્લા સુધી ફરીથી કહો સર. એટલે પરિણામનો નિષેધ એટલી હદ સુધી હોવો જોઈએ કે છે જ નહીં પણ છે. એટલે મને યાદ છે તમે સોનગઢમાં એક પ્રવચનમાં પર્યાયનું એક પ્રવચનમાં તમે બહુ ગુણગાન ગાયેલા કે પર્યાય દ્રવ્ય ધ્યેયપૂર્વક જ્ઞેયમાં એની વાત આવેલી કે પર્યાય છે પણ પર્યાય નથી, એવી જાતની કઈક વાત હતી. એટલે ગૌણતા એટલે પર્યાયથી જોવામાં આવે તો છે, અને મારા ત્રિકાળ સ્વભાવથી જોવામાં આવે છે તો નથી આવતું. પર્યાયના અસ્તિત્વથી જોઈએ છે તો એ બરાબર છે, પણ મારા ત્રિકાળ સ્વભાવની અપેક્ષાથી જોઉં છું તો એ વ્યવહારનો વિષય છે, અસત્ય તબુતાર છે. એટલે એને ક્યાંથી જોવામાં આવે છે એ મહત્વનું છે. જ્ઞેયથી વાત થતી હોય, જ્ઞાનથી વાત થતી હોય, પ્રમાણથી વાત થતી હોય તો એ છે, પણ સ્વભાવથી જે વાત થતી હોય, ત્રિકાળ સ્વભાવ અપરિણામીથી જે વાત થતી હોય તો એ નથી. એમ તો કીધું ને કે પરદ્રવ્ય શુદ્ધ પર્યાય જ પરદ્રવ્ય છે, પર્યાય નથી એમ તો છે જ નહીં. હાજી, અપેક્ષા પર્યાય નથી એમ તો છે જ ને. હા, પર્યાય નથી એમ તો છે જ ને, પર્યાય તો છે, પણ પર્યાયમાં છે, પર્યાયના કારણે છે, પર્યાયના
સત્કારકથી છે. અને આખી વસ્તુની અપેક્ષા જોઈએ તો દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ છે. સત્તાથી જોવામાં આવે, પ્રમાણથી જોવામાં આવે, દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુથી જોવામાં આવે તો આખી વસ્તુ છે. પણ જયારે એમાંથી પ્રયોજનભૂત તત્વોને કાઢવાની વાત આવે, દ્રવ્ય દ્રષ્ટિના વિષયની વાત કાઢવામાં આવે તો એવી નથી. બરોબર, એકદમ સરસ. હા, એટલે જે પદાર્થની સિદ્ધિથી જયારે વાત છે તો એ દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ છે, અને પ્રયોજનની સિદ્ધિથી જયારે વાત કરવામાં આવે છે તો પર્યાય માત્રથી રહિત, પ્રમથી રહિત, શુદ્ધાત્મા માત્ર વસ્તુ છે. પ્રકાશભાઈ, કર્મનો ઉદય આવે અમારા જેવાને જે અજ્ઞાની છે એમાં જોડાયા વિના રહી ન શકાતું તો શું કરવું? સૌથી પહેલી વાત તો જીવના કર્મનો ઉદય હોય છે કે નહીં આપણે નક્કી કરવું હતું. જીવ ચેતન અને કર્મ જળ, ચેતન ને જળનો ઉદય એ વાત સંયોગથી જો વાર્તા કરવામાં આવતી હોય તો બરાબર છે, પણ આત્માથી વાત કરવામાં આવે તો આત્મા ચેતન છે, તેના પરિણામ ચેતનમય છે, જ્ઞાન દર્શનમય છે, જાણવા દેખવારૂપ છે. એટલે વ્યવહારથી પણ વાત કરે તો જાણવા દેખવારૂપ પરિણામ, આત્મામાં જાણવું દેખવું થાય છે. પણ જળનો ઉદય જીવને હોય કેવી રીતે? પહેલી વાત એવી છે. બીજી વાત, જીવ પોતાના સ્વભાવની સામું જોતો નથી અને પરની સામું જોઈ મિથ્યાત્વને કારણે એની સાથે જોડાય છે કે આ ઉદય મને છે તો મારે એટલું તો કરવું પડે ને. જે અભિપ્રાય એનો જે છે ને એ અભિપ્રાય એને હેરાન કરે છે. જળ કર્મ અને ઉદય ભાવ એને હેરાન નથી કરતો, કારણ કે જે બહારમાં જે ઉદય ભાવ છે તો નો કર્મનો ઉદય છે. શરીર નો કર્મ છે એનો ઉદય બહારમાં છે, જીવનો ઉદય અંદરમાં છે. જીવનો ઉદય શું છે? અને એમ કે એમાં પણ લેવું હોય તો રાગદ્વેષ ભાવ સુધી હજી લઈ શકાય હતો, પણ એનાથી આગળ તો આઠ કર્મ અને શરીર ને એની બહારના ઉદયો એની તો વાત જ નથી આવતી. બહુ સ્થૂળ વ્યવહારથી ચર્ચાઓ છે, બહુ સ્થૂળ વ્યવહારથી હતી. પરંતુ જયારે હવે દ્રવ્ય કર્મનો નો કર્મનો કરતા છે નથી, અને આગળ દ્રવ્ય કર્મનો કરતા છે તો કે નો કર્મનો કરતા નથી, ભાવ કર્મનો કરતા છે તો કે દ્રવ્ય કર્મનો કરતા નથી, એક સમયની પર્યાયનો કરતા છે તો કે ભાવ કર્મનો નથી, અને આ કરતા છે તો કે પરિણામનો કરતા નથી. તો સિદ્ધ શું કરવું છે એની ઉપર વાત આખી ડિપેન્ડ કરે છે. બાકી બે પદાર્થ, એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કંઈ કરી શકતું જ નથી એવી અનાદિ અનંત બે દ્રવ્યોની વચ્ચેની વ્યવસ્થા હોય તો જળ કર્મનો ઉદય જીવને આવતો જ નથી. ज्ञान में ही आत्मा की सिद्धि और प्रसिद्धि है, आत्मज्ञान में ही भिन्न रूप विश्व की भी सिद्धि है, आत्मज्ञान ही बस ज्ञान है, आत्मज्ञान ही बस ज्ञेय है, आत्मज्ञान में ज्ञाता ही आत्मा ज्ञान ज्ञेय अभेद है, दर्शाय सरस्वती देवी ने किया परम उपकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना अविकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना अविकार है, जिन वाणी के ज्ञान से सूझे लोकालो, सो वाणी मस्तक नमो सदा दे सोडो। बोलो बोलो जिनवाणी मात की जय हो। જય હો.